વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। શરદી ખાંસી કફ માટે આજે હું એક વધારે રેસીપી લઈને આવી છું। તે છે ચા અથવા તો તેને કાવો પણ કહી શકાય છે। તે ફક્ત 3 થી 4 ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કરીને બનાવીને તૈયાર કરી શકાય છે અને બહુ જ આસાનીથી બનાવી શકાય। તો ચાલો ચા બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે 2 કપ પાણી લઈશું, આદુ 1/4 ટીસ્પૂન મરી પાવડર અને 1/4 ટીસ્પૂન હળદર લઈશું। તો પહેલા આપણે હાથ સાફ કરીને આદુને ધોઈને લઈશું। આ રીતે આદુની છાલ નીકાળી લઈએ। હવે આપણે આદુને એકદમ સરસ રીતે છાલ નીકાળી તૈયાર કરી લીધેલું છે। આદુને છીણી લઈએ। શરદી ખાંસી કફ માટેની આ એક ઔષધિ છે। આદુ તેના બહુ જ ગુણ છે અને તે શરદી ખાંસી કફને દબાવવાનું કામ કરે છે। આ રીતે આપણે 1 સ્પૂન છીણેલું આદુ લઈશું। તો આપણું આદુ તૈયાર થઈ ગયું છે। હવે આપણે ચા બનાવીને તૈયાર કરીશું। તો તમે જોઈ શકશો ફક્ત આપણે 4 ઇન્ગ્રેડિયન્ટ્સમાં ચા બનાવીને તૈયાર કરીશું। હવે આપણે કાવો બનાવવા માટે એક પેન લઈશું। પેનની અંદર 2 કપ પાણી લઈશું। પાણીને આપણે થોડીવાર માટે ગરમ થવા દઈએ। હવે તમે જોઈ શકશો પાણી એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે। હવે તેની અંદર આપણે છીણેલું આદુ નાખીશું 1 ચમચી। આપણા ભારતમાં એક એવું ઇન્ગ્રેડિયન્ટ બહુ જ ઉપયોગી છે અને તે ખૂબ જ મહત્વપૂર્ણ અને લાભકારક છે, તે છે હળદર। હળદર ખાવામાં તો ગુણકારી છે જ, પણ તમને યાદ હોય તો આપણને નાનપણમાં લાગ્યું હોય ત્યારે બધાથી પહેલા હળદર જ લગાવવામાં આવે છે। મિક્સ કરી લઈએ। હવે આપણે તેની અંદર મરી પાવડર પણ નાખીશું। ફરી બધું જ મિક્સ કરી અને આ કાવાને સારી રીતે ઉકાળી લઈએ। તો તમે જોયું આની અંદર મેં થોડો મરી પાવડર પણ નાખેલો છે। મરી પાવડર છે તેનાથી હળદરના ફાયદા અને અસર આને ઝડપી બનાવવામાં મદદ કરે છે। હવે આપણો આ કાવો એકદમ સારી રીતે ઉકળી ગયો છે। હવે આપણે આ કાવાને 8 થી 10 મિનિટ માટે આ રીતે ઉકાળી લીધેલું છે। તેનાથી તેની ફ્લેવર, ન્યુટ્રિયન્ટ્સ, પોષક તત્વો બધું જ પ્રોપરલી રિલીઝ થઈ જાય અને પાણી સાથે મિક્સ થઈ જાય। તો હવે આપણી ચા એકદમ તૈયાર છે। આ રીતે આપણે 8 થી 10 મિનિટ માટે ઉકાળી લીધેલી છે। ચા તૈયાર છે। નીચે ઉતારી લઈએ। હવે આપણી ચા એકદમ તૈયાર થઈ ગઈ છે। તેને આપણે ગાળી લઈશું। તો તૈયાર છે શરદી ખાંસી કફ માટેની ચા। તો તમે પણ આ વાયરસના વાતાવરણમાં અથવા તો કોઈ પણ ટાઈમે ઠંડુ વાતાવરણ હોય જેમ કે શિયાળો હોય કે ચોમાસાનું ટાઢોળું હોય ત્યારે પી શકાય છે। આ ચાને બનાવીને જમ્યા બાદ બપોરે અને સાંજે જરૂરથી પીજો। તો આ ચા શરદી ખાંસી અને કફમાં ખૂબ જ સારી છે। ચા અથવા તો કાવો કહી શકાય છે। તો તમે તમારા ફેમિલીને જરૂરથી બનાવીને પીવડાવજો। આ વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે।